વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર છેલ્લા 2 દિવસથી પડી રહેલા વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકા અને કપરાડા તાલુકામાં વ્યાપક પ્રમાણમાં વરસાદ વરસ્યો છે. આજે વહેલી સવારથી પડી રહેલા વ્યાપક પ્રમાણમાં વરસાદને લઈને ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. વલસાડ જિલ્લાના અનેક વિસ્તારમાં મેઘો મહેરબાન થયો છે, જેને લઈને કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. કેટલાક નીચાણવાળા પુલ પરથી પાણી ફરી વળતા અનેક જગ્યાઓ પર લોકોને આવન જાવનની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અનેક વિસ્તારમાં વરસતા વરસાદને કારણે ખેડૂતોએ પોતાના ખેતરમાં ડાંગરની વાવણી શરૂ કરી છે. તો સાથે જ આજે વહેલી સવારે 8 વાગ્યાથી લઈ સવારે 10 વાગ્યા સુધીમાં એટલે કે 2 કલાકમાં કપરાડામાં સૌથી વધુ 7 mm જેટલો વરસાદ ખાબક્યો છે. તો બીજી તરફ વધી રહેલા વરસાદને કારણે નદીઓમાં પૂર જેવી સ્થિતિ છે. તમામ નદીઓ અને લોકમાતાઓ બંને કાંઠે વહી રહી છે. તો બીજી તરફ ધરમપુર અને કપરાડા વિસ્તારના અનેક ઊંડાણવાળા ગામોમાં નીચાણવાળા બ્રિજો આવેલા છે. આ તમામ બ્રિજો ઉપરથી પાણીઓ ફરી વળ્યા છે, જેને લઈને વાહન ચાલકોને આવન જાવન માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને હજુ પણ અનાધાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સ્થાનિક કક્ષાના લોકોને હાલ તો ખેડૂતોએ આનંદની લાગણી અનુભવી છે, પરંતુ રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને આગામી દિવસમાં પણ હજુ વરસાદ વરસે એવી સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. સતત 24 કલાક સમાચાર જોવા માટે ડાઉનલોડ કરો ETV ભારત એપ.